હાય ફ્રેન્ડ્સ, થેન્ક યુ ફોર વોચિંગ મારી સહેલી. આજે આપણે અહીંયા વાત કરીશું મહિલાઓની ઇલ્ટિમેટ હાઇજીનની બાબતે. આપણે જોઈએ છે કે મહિલાઓને જે ઇલ્ટિમેટ ભાગ હોય છે ત્યાં ઇન્ફેક્શન થવાનો સૌથી મોટો ખતરો હોય છે અને મહિલાઓને લઈને જેટલી પણ શારીરિક તકલીફ હોય છે ને તે મોટે ભાગે ત્યાંથી જ શરૂ થાય છે. પરંતુ આવા ઇન્ફેક્શનથી બચી શકાય છે થોડા સરળ અને સાદા ઉપયોગોથી. તો સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે આવા પ્રોબ્લેમની શરૂઆત ક્યાંથી થાય છે. મિત્રો, મહિલાઓના પ્રાઇવેટ ભાગને વજાઇના કહેવામાં આવે છે. વજાઇના લચીલા મસલ્સથી બનેલો એક અંગ છે જે શરીરમાં લ્યુબ્રિકેશન અને સંવેદના ઉત્પન્ન કરે છે. વજાઇના ગર્ભાશયને શરીરના બહારના ભાગથી જોડે છે. આથી એનું સ્વચ્છ રહેવું ખૂબ જ જરૂરી છે, જેટલું શરીરના બીજા ભાગોનું હોય છે. મિત્રો, વજાઇનાનું પીએચ લેવલ નોર્મલ હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે પીએચ લેવલ નોર્મલ રહેશે તો તેમાંથી કુદરતી રીતે એક એસિડ ઉત્પન્ન થશે જેનાથી વજાઇનાનું રક્ષણ કરશે, જેવા કે ઇન્ફેક્શન, ખંજવાળ, દુર્ગંધ, વ્હાઇટ ડિસ્ચાર્જ. આ બધાથી કુદરતી એસિડ એનું રક્ષણ કરશે. આ એસિડને લેક્ટિક એસિડ કહેવામાં આવે છે, જે કુદરતી રીતે જ મહિલાઓના પ્રાઇવેટ ભાગમાં બને છે. પરંતુ જો વજાઇનાનું પીએચ લેવલ નોર્મલ ના રહે તો લેક્ટિક એસિડ ઉત્પન્ન થવામાં મુશ્કેલીઓ આવે છે અને આપણને ઘણા બધા પ્રોબ્લેમ જોવા મળે છે. ફ્રેન્ડ્સ, શરીરના બધા ભાગો માટે પીએચ લેવલ નક્કી કરવામાં આવેલું છે. તેમ વજાઇનાનું પીએચ લેવલ છે 3.5 થી 4.5. આ લેવલ રહેવું જરૂરી છે. આનાથી વધારે પીએચ લેવલ જાય એટલે પ્રોબ્લેમની શરૂઆત થઈ જાય છે. મિત્રો, ઘણી મહિલાઓને અને પુખ્ય વયની છોકરીઓને આ અંગેની કોઈ માહિતી જ નથી. તમે જ મને કહો ને, તમે પીએચ લેવલ વિશે જાણો છો? કોમેન્ટ કરી બતાવી શકો છો. અને હા, જાણતા હો તો પણ મહિલાઓ આવી વાતો કરતાં ખચકાય છે, શરમાય છે. તો પીએચ લેવલ બેલેન્સ રાખવા શું કરવું જોઈએ, જેની વાત આપણે અહીંયા કરીશું. આના માટે આપણે કયું પ્રોડક્ટ યુઝ કરવું જોઈએ. બજારમાં ઘણા પ્રોડક્ટ છે, પરંતુ આજે આપણે VWash વિશે વાત કરીશું. VWash શું છે? મિત્રો, VWash વજાઇના સફાઈ માટે એક હાઇજીન પ્રોડક્ટ છે, જેને બનાવવા માટે ટી ટ્રી ઓઇલ, લેક્ટિક એસિડ જેવા પ્રાકૃતિક તત્વોનો ઉપયોગ થયો છે, જે વજાઇનાનું પીએચ લેવલ બેલેન્સ રાખે છે. સાથે વજાઇનામાં દુર્ગંધ, સફેદ પાણી, ખંજવાળ જેવી બાબતો વધવા નથી દેતું. VWashનો ઉપયોગ શા માટે કરવો જોઈએ? મિત્રો, સામાન્ય રીતે મહિલાઓ પાણીથી અને સાબુથી જ વજાઇનાની સફાયા કરે છે, પરંતુ સાબુનું પીએચ લેવલ 8થી વધારે છે. આટલું વધારે પીએચ લેવલ વજાઇના માટે નુકસાનકારક છે. આનાથી સારા બેક્ટેરિયા મરી જાય છે, જે વજાઇનાનું રક્ષણ માટે જરૂરી છે. આના કારણે VWashનો ઉપયોગ કરવો જોઈએ. તેમ પણ VWashનો ઉપયોગ ખૂબ જ પ્રચલિત થયો છે. VWashનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? 1 થી 2 ટીપા જેલના લઈને પ્રાઇવેટ પાર્ટ પર લગાવી પછી પાણીથી સાફ કરી દેવું. દિવસમાં 1 વાર યુઝ કરવું. પીરિયડમાં યુઝ કરવાથી દુર્ગંધથી બચી શકાય છે, તેમજ ખંજવાળ, બળતરા અને ઇન્ફેક્શનથી પણ છુટકારો મળે છે. ખાસ વાત મિત્ર, ગર્ભાશય દરમિયાન ઉપયોગ માટે તમારા ડૉક્ટરની પહેલાં સલાહ લેવું જરૂરી છે અને બાળકો માટે આનો ઉપયોગ ના કરવો. બાળકોને નવડાવતી વખતે પાણીથી ધોઈ દેવું. હવે જાણીએ VWashની કિંમત. VWash માટે ઘણા પેકેજિંગ છે, 20 ml, 50 ml, 100 ml. હું તમને સૌથી પ્રથમ નાની બોટલના ઉપયોગ માટે જણાવીશ. નાની બોટલ 20 mlની છે, જેના ₹45 છે. VWash ગ્લેનમાર્ક કંપની દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. VWashમાં કયા ઇન્ગ્રેડિયન્ટનો ઉપયોગ કર્યો છે? એમાં લેક્ટિક એસિડ, ટી ટ્રી ઓઇલ, ફ્રૂટ ઓઇલ એક્સેટ્રાનો ઉપયોગ થયો છે. VWashની કોઈ સાઇડ ઇફેક્ટ નથી, જેથી તેનો ઉપયોગ કોઈ પણ ચિંતા વગર કરી શકાય છે. સો ફ્રેન્ડ્સ, આ છે થોડી માહિતી VWash માટેની. આશા રાખું છું તમને જરૂર મદદરૂપ થશે. ફરી મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી ટેક કેર. બાય.